આશ્રમ જોયો, બિલકુલ નીરવ શાંતિ છે. પશુ પંખી પણ કિલોર કરતા નથી. પથ્થરની શિલા પડી છે. આશ્રમ જોઈને પ્રભુ પૂછે કે આશ્રમ કોનો છે? શ્રાપ બસ ઉપલ ધરી દે અધીર ચરણ કમલ રજ ચાત્રી કૃપા કરો રઘુવીર. બાપજી આશ્રમ કોણ છે? વિશ્વામિત્ર કહે છે, રાઘવ, આ આશ્રમ ગૌતમ ઋષિનો છે. આ આશ્રમ ગૌતમ ઋષિનો છે. આ જે શિલા પડી એ અહલ્યા છે. એકવાર બ્રહ્માજીએ હે રાઘવ એ સુંદર સ્ત્રીની ઉત્પત્તિ કરી છે. અતિ સુંદર છે. પણ વિચાર કર્યો કે આ સ્ત્રીને કોને આપો? એક બાજુ ઇન્દ્ર પહેલેથી આસક્ત હતો, પણ બાબા કહે ઇન્દ્ર ભોગી છે અને ગૌતમ યોગી છે, માટે ભોગીને ના આપી સ્ત્રી અને યોગીને આપી, એટલે ગૌતમ ઋષિની પત્ની તરીકે નામ આવ્યું અહલ્યા. એકવાર ગૌતમજી બાર સ્નાન કરવા જાય છે. રઘુવંશી છીએ, અમારી સ્ત્રીને કેમ સ્પર્શ કરવો? પણ કહે પછી હું જોઈ લઈશ. આજ ગુરુનો આદેશ છે. અને કીધું પ્રભુ એના ઉપર કૃપા કરો. અને ભગવાને જ્યાં પગ ઊંચો કર્યો, પવનનો ઝપાટો આવ્યો, ભગવાનના પગની રજ અહલ્યાજીને સ્પર્શ થઈ. વર્ષોથી સાધનામાંથી માં અહલ્યા ઉભા થયા છે સાહેબ, અને એના મુખેથી સ્તુતિ કરે. બાબા એનું વર્ણન કરે છે. પરસત પત પ્રગટ ભરી તપકો જસહી દેહત રઘુનાયક જન સુખદાયક સન્મુખ હોઈ અતિ પ્રેમ અધીરા પુલક શરીરા. અતિ પ્રેમ અધીરા પુલક શરીરા મુખ અતિશય બળભાગી ચરણ લાગી જુગલ નયન જલધાર વહી પર સદપદ પાન શોકન સાન પ્રગટ ભરી તપકુંજ સહી. અહલ્યાજી આંખ ખોલી તો અહલ્યાજી કેટલા ભાગ્યશાળી, એને રામને જોયા સાહેબ. અહલ્યાજીને અયોધ્યા ન જવું પડ્યો, અયોધ્યા વાસીને અહલ્યા પાસે આવવું પડ્યું. કારણ એને ધીરજ ધરી સાહેબ. આંખ ખોલી ભગવાનની સામું જોયું, આંખમાંથી સોધાર આંસુ પડે છે સાહેબ. પ્રેમની ભાષા એ આંસુ છે. પ્રેમ छिपायो न छिपे, જા પર પ્રગટ હોય
लोग मुंह से बोल न सके तब नयन देते हैं रोए। અહિલ્યાજીની આંખમાં ક્યારે આંસુ પડ્યા છે। ભગવાનને હાથ જોડીને કહે, ભગવાન મેં નારીય પાવન પ્રભુ જગ પાવન। હે પ્રભુ, હું નારી અપાવન, હું અપાવન નારી, તમે તો જગ પાવન, મારી પર કૃપા કરી। પણ પ્રભુ આજે મને એક વાતની જાણ થઈ કે મારા પતિ મને શ્રાપ નતો આપ્યો। મુનિ શાપ જો દીના અતિ ભદકીના પરમ अनुग्रह में जाना देखहु परिलोचन हरि भव मोचन इह शंकर जाना परस पद पावन प्रगट भई तप पूज सही। આજે જાણ છે કે મારા પતિએ મને શ્રાપ નથી આપ્યો। જો મારા પતિ મને શ્રાપ ન આપે તો પ્રભુ તમારા દર્શન કેમ થાય? અને અંતમાં અહિલ્યાજી કહે છે, પ્રભુ આજે ભ્રાંતિ થાય છે। શું? એહી ભ્રાંતિ સિધાઈ ગૌતમ નારી बार बार हरि चरण परी जो अति मन भावन सो वर पावन। गए पतिलो आनंद भरी पर